विद्यार्थी मित्रों, संस्कृत विषय धोरण 9 आपनी जानीती मानीती अने आप जेने चाहो छो तेवी संस्कृत विषयनी यूट्यूब चैनल पर आपनु स्वागत करता आनंदनी लागणी अनुभवु छु। धोरण 9 मा 1 થી 5, 1, 2, 3, 4 અને 5મુ કાવ્ય આપણે શીખી ગયા છીએ। ફરી એક વખત આજે પદ્ય 6 એનો એકમ 1 આપણી સમક્ષ રજૂ કરતા ખૂબ હર્ષ સાથે, આપણી જે તાલાવેલી છે અભ્યાસની, એ તાલાવેલીને જાણી અને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે મને આપની તાલાવેલી જાણીને મને પણ ઉત્સાહ અનેરો થાય છે। તો ફરી એક વખત આપની સમક્ષ પદ્ય 6 એકમ 1 આપણે ભણવા માટે આગળ વધી રહ્યા છીએ। તો સૌ પ્રથમ આપનું પુસ્તક ખોલવાનું, પુસ્તક સામે રાખવાનું અને પુસ્તકના પાના નંબર 21 પરની જે સગળી હકીકત છે, એ સગળી હકીકતને ધ્યાને લઈ વિડીયો બરાબર સાંભળવાનો, વિડીયો જોવાનો અને જોઈ લીધા પછી દરેક શ્લોકને સમજવાનો પ્રયત્ન કરવાનો। જે શ્લોકો મુખપાઠ કરવાના હોય એ શ્લોકને મુખપાઠ પણ કરવાના, પરીક્ષામાં મુખપાઠ શ્લોકો પૂછાય છે। તો આજનો જે એકમ છે એનું શીર્ષક છે સર્વ ચારુતરમ વસંતે, વસંત ઋતુમાં સઘળું સોહામણું હોય છે। એટલે કે ઋતુઓની રાણી તરીકે વસંતને કલ્પવામાં આવી છે। હવે દરેક ઋતુમાં આપણે જોઈએ જે ઋતુઓની અસરો આપણા જીવન પર થતી હોય છે, તો વસંત ઋતુની જીવનમાં શી અસર થાય એ માટે મહાકવિ કાલિદાસે આપણી સમક્ષ એનું આ વર્ણન કર્યું છે। મહાકવિ કાલિદાસ, એના જીવન વિશે કોઈ ચોક્કસ માહિતી મળતી નથી, એના જીવન વિશે વિદ્વાનોમાં પણ અલગ અલગ પ્રકારના મતભેદો પ્રવર્તે છે। તેમ છતાં કાલિદાસની જે ઉત્તમ કૃતિઓ છે એ ઉત્તમ કૃતિઓ સંસ્કૃત સાહિત્યમાં ઝળહળી રહી છે અને સંસ્કૃત સાહિત્યને પણ જેણે આવી કૃતિઓ આપી અને મહત્ત્વ એટલું બધું સંસ્કૃત ભાષાનું વધાર્યું છે કે કવિ કાલિદાસ માટે તો જેટલું કહીએ, જેટલા શબ્દ વાપરીએ એટલા શબ્દ ઓછા છે। કવિ કાલિદાસની એમણે કુલ 7 કૃતિઓ રચી છે। આ 7-7 કૃતિઓમાં કેટલાક નાટકો, એટલે કે 3 નાટકો છે, 2 મહાકાવ્યો છે, 2 ખંડકાવ્યો છે। આમ 7 કૃતિઓ કવિ કાલિદાસે રચી છે। એમાંનું પહેલું નાટક છે માલવિકા અગ્નિમિત્રમ, બીજું છે વિક્રમો વર્ષીય અને ત્રીજું અભિજ્ઞાન શાકુંતલ। અભિજ્ઞાન શાકુંતલ નાટક માટે તો એવું કહેવાય છે કે શેક્સપિયર જેવાએ પણ આ નાટકને પોતાના માથા ઉપર મૂકીને નૃત્ય કરવું પડ્યું હતું, એવું નાટક છે। સંસ્કૃતમાં કીધું છે કાવ્યેષુ નાટકમ રમ્યમ તત્ર રમ્યમ શાકુંતલમ, તત્રાપી ચતુર્થ અંક અને તત્રાપી ચતુર્થ શ્લોક। આખું 4થા અંકની અંદર આખે આખા નાટકનું જાણે હાર્દ હાર્ટ આત્મા ન હોય એમ 4થો અંક એણે પ્રસ્તુત કર્યો છે। એવા 2 મહાકાવ્ય કુમાર સંભવમ અને રઘુવંશમ, ખંડકાવ્યમાં ઋતુસંહાર અને મેઘદૂત, આવા 2 ખંડકાવ્યો પણ આપણને આપેલા છે। મહારાજા વિક્રમાદિત્ય જે હતા એ વિક્રમાદિત્યની રાજસભામાં 9 રત્નો જે હતા એ 9 રત્નોમાં 1 રત્ન એ કવિ કાલિદાસ પણ હતા, એવી એક માન્યતા છે। એથી
એના આધારે કહી શકાય કે કવિ કાલિદાસનો સ્થિતિકાળ વિક્રમાદિત્ય રાજાના સમયથી છે. એટલે વિક્રમ રાજા એ પહેલી શતાબ્દીમાં થઈ ગયા, એટલે કે પહેલી શતાબ્દી એટલે કે આજથી લગભગ 2000 વર્ષ પહેલાં વિક્રમાદિત્યનો સમય માનવામાં આવે છે. અને કવિ કાલિદાસનો સમય પણ એના સમયના કવિ છે, એટલે એનો સમય પણ કદાચ 2000 વર્ષ પૂર્વેનો હોય તો એમાં એ કહેવું પણ અતિશયોક્તિભર્યું નથી. આવા મહાકવિ પ્રકૃતિના અને ઉપમાના કવિ તરીકે સુપ્રસિદ્ધિને પામ્યા છે. એક બાજુ અભિજ્ઞાન શાકુંતલ નાટક, બીજી બાજુ તેમણે પ્રકૃતિગત અને પદાર્થોને, પ્રકૃતિ અને પદાર્થને પાત્ર બનાવીને બનાવ્યા છે. તો બીજી બાજુ મેઘદૂત અને ઋતુસંહાર, આ ઋતુસંહારમાં આબેહૂબ બેન મૂન પ્રકૃતિનું વર્ણન કર્યું છે. પ્રસ્તુત જે કાવ્ય છે, આ પ્રસ્તુત કાવ્ય ઋતુસંહારમાંથી વસંતનું વર્ણન એક લેવામાં આવ્યું છે અને 5 પદ્ય દ્વારા ઋતુસંહારના વસંતનું જે વર્ણન છે એ વર્ણનને આપની સમક્ષ એમણે મૂક્યું છે. એનો અભ્યાસ આપણે આજે કરવાનો છે. આમાંથી આપણે કોઈ વસંતનું વર્ણન કેવી રીતે થઈ શકે એ આપણે શીખવાનું છે, અને તેથી એ શીખવા માટે વસંતનું વર્ણન સાથે સાથે અહીંયા સમાસની વાત કરવાની છે. તો તત્પુરુષ સમાસ, હવે સમાસ એવો શબ્દ આવે એટલે સમાસ એટલે શું? સમ વત્તા હાસ, જેનો સરખો વિચાર હોય તે શબ્દનું વર્ણન કરતા શબ્દને સમાસ તરીકે ઓળખાવવામાં આવે છે. ગુજરાતીમાં પણ તમે સમાસ ભણો છો, સંસ્કૃતમાં પણ આ રીતે સમાસ ભણવાના છે. અહીંયા સમાસ કેટલા, કયા કયા, ટૂંકમાં વાત કરું તો જ્યારે ગ્રામર તરફ જઈશું ત્યારે વિસ્તૃત વાત કરીશું. અત્યારે વાત કરીએ તો અહીંયા પહેલામાં પહેલો દ્વંદ્વ સમાસ, ત્યાર પછી બીજો તત્પુરુષ સમાસ, ત્રીજો અવયવી ભાવ સમાસ, ચોથો કર્મધારય સમાસ અને પાંચમો બહુવ્રીહી સમાસ. તો પહેલો દ્વંદ્વ સમાસ, આ દ્વંદ્વના પાછા પ્રકાર આવશે, તત્પુરુષના પ્રકાર આવશે, વિગતે એક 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 જ્યારે સમાસની વાત કરીશું ત્યારે એ વાતને કરીશું. તો હવે મિત્રો આપણે જઈએ છીએ આપણા અભ્યાસ તરફ, એટલે કે શ્લોકો તરફ. એમાં પહેલો શ્લોક હું આપની સમક્ષ ગાઉં છું, તમારે બરાબર એને સાંભળવાનો સાવધાન થઈને, અને સાંભળ્યા પછી તમારે પણ ગાવાનો પ્રયત્ન કરવાનો, ત્યાર પછી એક એક શબ્દનો અર્થ અને ત્યાર પછી એનું ભાષાંતર અનન્વય મુજબ કેવી રીતે થાય છે એ આપને જણાવું છું. તો હવે જઈએ આપણા કાવ્ય પર આગળ. શ્લોક નંબર 1. ધુમ્રા સપુષ્પા સલિલમ સપદ્યમ સ્ત્રિયસ કામા પવન સુગંધી સુખા પ્રદોષા દિવસાચ રમ્યા સર્વે પ્રિયે ચારુતરે વસંતે સર્વે પ્રિયે ચારુતરમ વસંતે. ફરી એકવાર જો ગાન કરીએ ત્યાં શબ્દનો અર્થ આપમેળે આપણને આવડી જાય. ધુમ્રા સપુષ્પા સલિલમ સપદ્યમ સ્ત્રિયસ કામા પવન સુગંધે સુખા પ્રદોષા દિવ્યાચ રમ્યા સર્વે પ્રિયે ચારુતરમ વસંતે સર્વે પ્રિયે ચારુતરમ વસંતે. છેલ્લી પંક્તિ
એને પહેલાં સમજીએ તો સર્વ પ્રિય ચારુતરમ વસંતે, પ્રિય એટલે પ્રિયા, પ્રિય પાત્ર, હિ પ્રિયા ચારુતરમ સર્વે પ્રિય, હે પ્રિયા સર્વે બધામાં પ્રિય, હે પ્રિયા બધી ઋતુમાં પ્રિય, વસંત ઋતુમાં સઘળું સોહામણું છે. આખી આખી પંક્તિનો અર્થ છે હે પ્રિયા બધી ઋતુમાં વસંત ઋતુનું જે સૌભાગ્ય છે અથવા તો વસંત ઋતુમાં સઘળું સોહામણું છે. શું શું સોહામણું છે? તો પહેલો શબ્દ લીધો ધુમ્રાસ પુષ્પ. ધુમ્ર કહેતા એ વૃક્ષો, એના માટે શબ્દ છે તરુ, ધુમ્ર તરુ. બીજો પર્યાયવાચી છે તરુ, તરુ એટલે પણ વૃક્ષ. તો ધુમ્રા સપુષ્પા વૃક્ષો, સપુષ્પા ફૂલોવાળા છે. દરેક જે વૃક્ષ છે આ વૃક્ષ પર ફૂલો આવી ગયા છે એટલે વૃક્ષો ફૂલોવાળા છે. સલિલમ સપદ્યમ, સપદ્ય કહેતા કમળ, સલિલ કહેતા પાણી. સલિલ માટે બીજા પર્યાયવાચી શબ્દ છે વારી, પછી જલ, આ એના પર્યાયવાચી છે વારી જલ. તો સલિલમ સપદ્યમ, સલિલ કહેતા એ પાણી. પાણી કેવું છે? સપદ્યમ કમળોવાળું પાણી, કમળોવાળું છે. સ્ત્રિયાસ કામા, સ્ત્રીઓ છે એ કામનાવાળી છે, કામ કરવાની ઈચ્છા જેનામાં જાગૃત છે તો સ્ત્રીઓ કામનાવાળી છે. ત્યાર પછી સુખા પ્રદોષા દિવ્યા ચ રમ્યા, તો દિવ્યા દિવસા ચ રમ્યા, દિવસા ચ રમ્યા ત્યાં સંધિ છે ચ એટલે અને, દિવસા ચ દિવસ કરતા, રમ્ય સુખા પ્રદોષા, તો પ્રદોષકાળ, પ્રદોષકાળ એટલે સમી સાંજનો સમય, એ સમી સાંજનો સમય જે છે એ સુખમય છે. અને દિવસા ચ રમ્યા, દિવસો રમણીય છે. સર્વે પ્રિય ચારુતરે વસંતે, એના પહેલાંનો એક શબ્દ રહી ગયો છે. સ્ત્રિયસ કામા પવન સુગંધી, પવનો સુગંધવાળા છે. સુખા પ્રદોષા, સમી સાંજનો જે સમય છે પ્રદોષકાળ, એ પ્રદોષકાળ એ સુખમય છે. દિવસ કરતા એટલે પ્રદોષકાળ સમી સાંજનો સમય સુખમય છે અને દિવસો રમણીય રમણીય છે. હે પ્રિય વસંત ઋતુમાં સઘળું ખૂબ સોહામણું છે. ફરી એક વખત ભાષાંતર કહી દઉં, ધુમ્રા સપુષ્પા વૃક્ષો પુષ્પવાળા છે, ફૂલોવાળા છે. પાણી કમળવાળું, કમળોવાળું છે. સ્ત્રીઓ કામનાવાળી છે. પવન એ સુવાસવાળો છે. પ્રદોષકાળ એટલે કે સમી સાંજનો સમય સુખમય છે અને દિવસો રમણીય છે. હે પ્રિયા વસંત ઋતુમાં સઘળું સોહામણું છે. આ છેલ્લી પંક્તિને પહેલાં પણ લઈ શકાય, પાછળ પણ લઈ શકાય. જો પહેલાં લેવું હોય તો હે પ્રિયા સર્વ ઋતુમાં, વસંત ઋતુમાં સઘળું સોહામણું છે. વૃક્ષો ફૂલવાળા છે, પવન પાણી છે એ કમળોવાળું છે, સ્ત્રીઓ કામનાવાળી છે, પવન સુગંધોથી ભરપૂર છે, સુવાસવાળા છે, સમી સાંજનો પ્રદોષકાળનો સમય અને અને દિવસો પણ રમણીય છે. તો આ છેલ્લી પંક્તિને પહેલાં પણ લેવાય અને પછી પણ મૂકી શકાય. હવે શ્લોક નંબર 2, વાપી જલાનામ મણિમેખલાનામ શશાંક ભાષામ પ્રમદા જનાનામ આમ્રદુમ્રાણામ કુસુમના કુસુમનાતનામ દદાતિ સૌભાગ્યમ વસંતમ, દદાતિ સૌભાગ્યમ વસંતમ. હવે વાપી જલાનામ, તો વાપી જલ એટલે વાવોના જલ, વાવડીઓના જળ. અહીંયા શબ્દાર્થમાં વાપી જલાનામ તમને શબ્દ આપ્યો છે વાવડીઓનું પાણી, એટલે કે નાની નાની જે વાવો છે એ વાવોનું પાણી. વાપી જલાનામ મણિ
મેખલાના, તો મણિઓના કંદોરાવાળી સ્ત્રીઓ મહિલાઓને માટે મણિ મેખલા, જે કીડે જે કંદોરા બાંધે છે તે કંદોરા, અહીંયા તમને મહિલાઓના કંદોરાવાળી મણિ મેખલાના, તો મણિઓના કંદોરાઓ ધારણ કરેલી એટલે કોણ? સ્ત્રીઓ. તો કે કીડે જેણે કંદોરા ધારણ કરેલી છે તેવી સ્ત્રીઓ. શશાંક ભાષામ, શશાંક ભાષામ એટલે કે અહીંયા ચંદ્ર જેવી, શશાંક કહેતા, શશાંક એટલે ચંદ્ર, અને શશાંક ભાષામ ચંદ્ર જેવી ક્રાંતિવાળી. પ્રમદાજનાનામ શબ્દનો અર્થ અહીંયા આપ્યો છે, મોરથી લચી પડેલા અવકાશને. જો શશાંક ભાષામ ચંદ્ર જેવી ક્રાંતિવાળા, અને પ્રમદાજનાનામ શબ્દનો અર્થ તમને અહીંયા વિશેષમાં ટિપ્પણીમાં આપ્યો છે. પ્રમદાજનાનામ સ્ત્રીઓ મહિલાઓ, તો પ્રમદાજનાનામ આમ્રદુમરાણામ મોરથી, આમ્ર એટલે આંબાના, મોરથી લચી રહેલા, જેણે લચી પડેલા આમ્રવૃક્ષોનું સૌંદર્ય પ્રદાન કરનારા એવા પ્રમદાજનાના આમ્રદ. કુસુમનતાનામ, કુસુમનતાનામ શબ્દનો આખો શબ્દ છે સ્ત્રીઓ અને મોરથી લચી પહેલાના આમ્રવૃક્ષો સૌંદર્યનું પ્રદાન કરે છે. ફરી વખત આખી આકાશ શ્લોકનું ભાષાંતર જોઈ. વાપી જલાનામ, એના પહેલાં લાસ્ટ, દદાતિ સૌભાગ્યમ વસંતમ, આ વસંત ઋતુ સૌભાગ્ય પ્રદાન કરે છે. વાપી જા, વાવડીઓના જળને, પછી આ મણિમેખલાનામ, મણિઓના કંદોરા ધારણ કરેલી તથા ચંદ્રની ક્રાંતિવાળી સ્ત્રીઓને, અને મોરથી લચી પડેલા આમ્ર વૃક્ષોને સૌંદર્ય પ્રદાન કરે છે. ફરી એકવાર પાછલી લીટી, દદાતિ સૌભાગ્યમ વસંતમ, આ વસંત ઋતુ, પછી વાવડીઓના જળને, મણિ એટલે કેળે કંદોરા ધારણ કરેલી સ્ત્રીઓને, ચંદ્રની ક્રાંતિ જેવી સ્ત્રીઓને, કંદોરા ધારણ કરેલી સ્ત્રીઓને, આમ્રવૃક્ષથી લચી પડેલા આંબાઓના વૃક્ષને સૌભાગ્ય પ્રદાન કરે છે, સૌંદર્ય પ્રદાન કરે છે. આ બીજા શ્લોકનું ભાષાંતર છે. આ પ્રમાણે વસંત ઋતુનું વર્ણન કવિ કાલિદાસે કર્યું છે. એટલે આપણે પણ કોઈનું પણ વર્ણન જ્યારે કરતા હોઈએ તો વર્ણનમાં કેવા શબ્દો, કોઈનું વિશેષણ વાપરીને જ્યારે પણ વિશેષણ વાપરીએ એટલે કોઈ શબ્દની ચમત્કૃતિ વધી જતી હોય છે, એમ અહીંયા કવિ કાલિદાસે વસંતને વિશેષ રૂપ આપીને સૌંદર્ય આપણને અર્પણ કર્યું છે અને એનું સૌંદર્ય બતાવ્યું છે. અહીંયા શ્લોક 1 અને 2 સમજી અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. આવતી વખતે ફરી વખત આગળ વસંત ઋતુનું સૌંદર્ય કોને કોને મળ્યું છે અને કેવી રીતે એણે એ સૌંદર્યને પ્રાપ્ત કર્યું છે એની ચર્ચા આગળ કરીશું. અહીંયા આપણે અટકીએ. અસ્તુ. જય સ્વામી નારાયણ.